વર્ષો જૂનું કચ્છી સંભાર્યું આજે આપણે કિચન સિરીઝમાં બનાવશું। આજે મેં અહીં 2 મીડિયમથી નાની સાઈઝના ટમેટા લીધા છે, 3 નાની સાઈઝના ભરી શકાય તેવા રીંગણ લેવાના છે, 4 થી 5 નાની સાઈઝના બટેટા લઈશું, થોડા થીક હોય તેવા 4 થી 5 ટિંડોરા લઈશું। મસાલો ભરી શકાય તેવા આજે મને વઢવાણી મરચાં મળી ગયા તો 4 થી 5 નંગ લીલા મરચાં લીધા છે, સાથે 3 થી 4 નાનીથી મીડિયમ સાઈઝની ડુંગળી લેવાની છે અને છેલ્લે 4 થી 5 ભીંડા લઈશું। હવે આ બધા શાકભાજીને સમારી અને તૈયાર કરી લેવાના છે। ટમેટામાં આ રીતે ઉપરની સાઈડથી કટ કરી 4 ભાગ કર્યા છે, તે જ રીતે રીંગણમાં 1 કટ લગાવી લીધો છે, ભીંડાની 2 સાઈડ કાઢી 1 ઊભો કટ કર્યો છે, ભીંડાની જેમ ટિંડોરાને પણ સમારી લીધા છે। હવે બટેટામાં પણ છાલ ઉખાડી ટમેટાની જેમ 3/4 સુધી 2 કટ લગાવ્યા છે। મરચાનો ડીટીયાનો ભાગ કાઢી આ રીતે 1 કટ લગાવી અંદરથી લગભગ બધા બીજ સાફ કરી લીધા છે। છેલ્લે ડુંગળીમાં પણ બટેટાની જેમ છાલ ઉખાડી 3/4 સુધી કટ લગાવી લેવાનો છે। બધા શાકભાજી સમાર્યા પછી હવે સંભાર્યું બનાવશું। કચ્છી સંભાર્યું બનાવવા માટે 1 કપ ચાળેલો બેસન લેવાનો છે। ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરી ગરમ કરવા રાખશું। તેલ ગરમ થાય છે ત્યારે સાથે તેમાં બેસન ઉમેરી દેવાનો છે। હવે આ બેસનને સતત મિક્સ કરતા જઈ અને શેકશું। અહીં આપણે બેસન વધારે નથી શેકવાનો, પણ ફક્ત બેસનમાં રહેલો ભેજ અને કચાશ દૂર થઈ જાય અને બેસન શેકવાને લગભગ 1 મિનિટમાં જ બેસન શેકવાની સુગંધ આવવા લાગે છે, પણ સંભાર્યું બનાવવા માટે બેસનનો કલર બિલકુલ ચેન્જ નથી થવા દેવાનો। આવો લોટ શેકાય ને ત્યારે જ પરફેક્ટ સંભાર્યું બને છે। અહીં લોટનો કલર જરા પણ ચેન્જ નથી થયો, ફક્ત લોટ શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થઈ છે। તો હવે ગેસ બંધ કરી દઈશું અને આ શેકાયેલા બેસનને તુરંત જ એક પહોળા બાઉલમાં કાઢી લેવાનો છે। માત્ર 5 થી 6 મિનિટમાં બેસન હાથથી અડકી શકાય ને તેવો ઠંડો થઈ ગયો છે। તો હવે 1 બાઉલ જેટલી સમારેલી કોથમીર ઉમેરવાની છે, સાથે મેં અહીં 2 તીખા લીલા મરચાં, 1 આદુનો ટુકડો અને 5 થી 6 કળી લસણની પેસ્ટ બનાવી અને રાખી હતી, તો આ પેસ્ટ તેમાં ઉમેરી દઈશું। હવે સાથે તેમાં 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરવાનો છે। તેની સાથે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરશું, 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે। હવે સાથે 2 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દઈશું અને છેલ્લે મસાલામાં અડધા લીંબુનો રસ ઉમેરશું। બધો મસાલો થઈ ગયો છે તો હવે મસાલાને હાથ વડે બેસનમાં મિક્સ કરશું। થોડું એવું મિક્સ થયા પછી તેમાં 1/8 કપ એટલે કે 2 ટેબલસ્પૂન તેલ આ મિક્સ થતા સંભારિયામાં ઉમેરી દેવાનું છે। ફરીથી બધું મિક્સ કરશું। અહીં આ સંભાર્યું શાક ટોટલ 3 ટેબલસ્પૂન જેટલા તેલમાં તૈયાર થઈ જાય છે, એટલે જે લોકો ઓછું તેલ ખાતા હોય ને તેને તો આ સંભાર્યું શાક ખૂબ જ ઉપયોગી છે। હવે સંભારિયાનો મસાલો મિક્સ થઈ તૈયાર થઈ ગયો છે તો સૌથી પહેલા કાણાવાળી ડીશમાં થોડું એવું તેલ લગાવી લેવાનું છે। હવે સંભારિયાનો મસાલો અને શાક પણ સમારી અને તૈયાર છે તો સૌથી પહેલા ટમેટું લઈશું અને તેમાં પાડેલા કટમાં આ રીતે સંભારિયાનો મસાલો ભરી લેવાનો છે। એકદમ પ્રેસ કરી અને સમાય તેટલો મસાલો ભરીશું। હવે ભરેલા ટમેટાને કાણાવાળી ડીશમાં ગોઠવશું। રીંગણના કટમાં પણ એ જ રીતે મસાલો ભરીશું અને ડીશમાં ગોઠવશું। ત્યાર પછી ટિંડોરામાં મસાલો ભરી લેવાનો છે। એ જ રીતે બીજ કાઢેલા લીલા મરચામાં મસાલો ભરશું। બટેટા થોડા કઠણ હોય છે તો તે તૂટી ના જાય તે રીતે ધ્યાન રાખી અને પ્રેસ કરતા જઈ મસાલો ભરવાનો છે, તેને પણ ડીશમાં રાખશું। હવે ડુંગળીમાં પણ મસાલો ભરશું। ડુંગળી પણ બટાટાની જેમ કઠણ હોય છે, જેથી મસાલો ભરવા સમયે તેના પડ છૂટા ના પડે ને તે ખાસ ધ્યાન રાખતું જવાનું। છેલ્લે ભીંડામાં પણ મસાલો ભરી લેવાનો છે। તમને થશે કે આ તો નોર્મલ સંભાર્યું શાક, તો નોર્મલ કરતાં કચ્છી સંભાર્યું અલગ ક્યાં થયું? પણ આ વિડીયો અંત સુધી જોશો ને તો જ તમને ખ્યાલ આવશે કે કચ્છી સંભાર્યું નોર્મલ સંભાર્યા શાક કરતાં અલગ કેમ છે। હવે બધા શાકભાજીમાં સંભાર્યો મસાલો ફિલ થઈ ગયો છે। અહીં હોલવાળી ડીશમાં જો બટેટા વચ્ચે ગોઠવ્યા છે, તેની બાજુમાં ડુંગળી ગોઠવી છે, કારણ કે બટેટા અને ડુંગળીને ચડતા સમય લાગે છે। ત્યાર પછી આસપાસ રીંગણ ગોઠવ્યા છે અને સૌથી બહારની સાઈડ ભીંડા, ટિંડોરા અને મરચાં ગોઠવી દેવાના છે, કારણ કે તે જલ્દી ચડી જાય છે। અહીં ભરેલા ટમેટા અત્યારે ડીશમાં નહીં ગોઠવીએ, તેને અલગ કાઢી લઈશું, કારણ કે તેને ચડતા વધારે સમય નથી લાગતો। તેને બધા શાક થોડા ચડી જાય ને પછી ઉમેરશું। હવે ગેસની મીડિયમ ફ્લેમ પર સ્ટીમરમાં સ્ટેન્ડ ગોઠવીને પછી પાણી ઉમેરી દઈશું। ત્યાર પછી સ્ટેન્ડ પર સંભાર્યું ભરેલા શાકની ડીશ ગોઠવી દેવાની છે। અહીં આ બધા જ ભરેલા શાક વરાળમાં જ બાફવાના છે, જેથી હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી આ શાકને બફાવા દઈશું। શાકને બફાયાને અંદાજે 9 થી 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે તો સ્ટીમરનું ઢાંકણ ખોલી અને જોઈશું। અહીં ચપ્પુ વડે ચેક કરતા બફાતા શાક છે તે અધકચરાથી થોડા વધારે ચડ્યા છે, તો હવે સંભાર્યું મસાલો ભરેલા ટમેટા આ વરાળમાં બફાતા શાકમાં ઉપર ગોઠવી દેવાના છે। ત્યાર પછી ફરી સ્ટીમરનું ઢાંકણ ઢાંકશું અને ફરી 6 થી 7 મિનિટ આ શાકને ચડવા દેવાનું છે। આ બધું શાક બફાવવાને ટોટલ 14 થી 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે। હવે ફરીથી સ્ટીમરનું ઢાંકણ ખોલી લઈશું
ટમેટા સહિત બધા શાકભાજી એકદમ સરસ બફાઈ ગયા છે અને આખા પણ રહ્યા છે અને તે બફાવાની ખૂબ સરસ સુગંધ પણ આવી રહી છે. ટમેટાને ચપ્પુ વડે ચેક કરતા તે ચડી ગયા છે તો તેને સાઈડમાં લઈશું. હવે ચપ્પુ વડે બધા શાકભાજી ચેક કરશું. અહીં જુઓ, બધા શાકમાં ઇઝીલી ચપ્પુ જતું રહે છે, એટલા સરસ શાકભાજી બફાયા છે અને કચ્છી સંભારિયું બની તૈયાર છે. હવે ગરમા ગરમ કચ્છી સંભારિયાને ડીશમાં સર્વ કરવાનું છે. આ કચ્છી સંભારિયામાં વઘાર નથી કરવામાં આવતો, બસ આ જ રીતે સંભારિયા મસાલો ભરી શાકને સ્ટીમ કરી અને પીરસાય છે. આમ તો આ શાક આવી રીતે બાફેલું જ ખાવાનું હોય છે, પણ હંમેશા લાલ કલરના મસાલા અને તેલવાળું હોય તો કંઈક ભાવે તેવું મનમાં હોય ને, એટલે આજે મેં તેમાં કાશ્મીરી લાલ મરચા પાવડરને તેલમાં ગરમ કરી અને તે લાલ તેલનો વઘાર ઉપરથી આ રીતે થોડો એવો સ્પ્રેડ કર્યો છે. અહીં એ ખાસ કહું છું કે ઓરિજિનલ કચ્છી સંભારિયામાં આવો ઉપરથી લાલ કલરનો વઘાર નથી ઉમેરવામાં આવતો, માટે આ વઘાર બિલકુલ ઓપ્શનલ છે. ફ્રેન્ડ્સ, તીખું તમતમતું અને ઓછા મસાલામાં બનતું છતાં ખૂબ જ સ્વાદિષ્ટ કચ્છી સંભારિયું એક વખત તો જરૂરથી બનાવજો.